समय अटकी जाए छे ने वहेण थंभी जाए छे। दरिया झूले छे ने पर्वत झुकी जाए छे। जारे कागळ अने कलम नो स्पर्श थाय छे। स्पर्श अनुभूति थी अभिव्यक्ति सुधीनी सफर। रविवारे बपोरे 12 वागे पुनः प्रसारण रविवारे सांजे 8 वागे। કેમ છો દર્શક મિત્રો, મજામાં? આ રવિવારની બપોરે આપણે અલગ અલગ પ્રકારના કલાકારોની સાથે, અલગ અલગ પ્રકારના સર્જકોની સાથે આપણે વાત કરતા હોઈએ છીએ। રવિવારે બપોરે 8 વાગે 12 વાગે અને સાંજે 8 વાગે આપણે વીઆરના ખાસ કાર્યક્રમ સ્પર્શ અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની સફર આ શીર્ષક હેઠળના કાર્યક્રમમાં એકબીજાની સાથે જોડાઈએ છીએ અને અલગ અલગ પ્રકારના સર્જકોની સાથે વાત કરીએ છીએ। सर्जक एटले आम जोवा जोईए तो बहोळा प्रमाणमां आ सर्जकनी व्याख्या जराक सीमित थई गई छे। कोई कवि होय, कोई लेखक होय, त्यां सुधी ज सर्जकनी व्याख्या सीमित थई गई छे। पण एक कविनी अंदर पण एक बीजी प्रतिभा छे, एक बीजो प्रोफेशन एनी अंदर जीवतुं छे, तेना विशे पण आपणे वात करवी जोईए। कोई शिक्षक पण एक सर्जक छे, कारण के ते बाळकना करियरनुं જીવનનું ઘડતર કરે છે, તેને નવેસરથી એક ઓપ આપે છે। એ રીતે આર્કિટેક્ચર પણ એક સર્જક છે, એન્જિનિયર પણ એક સર્જક કહી શકાય। અલગ અલગ પ્રકારના સર્જકોની સાથે આપણે આ કાર્યક્રમ સ્પર્શમાં વાતચીત કરીએ છીએ, તેમના ઇન્ટરવ્યૂ કરીએ છીએ કે જ્યાં તેમની અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની સફરની વાત કરીએ છીએ। અનુભૂતિ એટલે કે આપણી અંદર કોઈક લાગણી આપણને અનુભવાઈ હોય, આપણે તેને માણી હોય અથવા તો તેને જીવી હોય, અને એ લાગણી તમારી અંદર કેવી હતી અને એ વાત શું કહેવા માંગે છે, અથવા એક સર્જક તરીકે તમે શું કહેવા માંગો છો, એ થઈ અભિવ્યક્તિ। અને આ જે આખી સફર છે તેની વાતચીત આપણે અલગ અલગ સર્જકોની સાથે કરતા હોઈએ છીએ। અને આજે જે સર્જકની સાથે આપણે વાત કરવાના છીએ, આગળ મેં કીધું એમ એ પોતે કવિ તો છે જ, એની સાથે સાથે એક પ્રાધ્યાપક પણ છે, પ્રિન્સિપાલ છે, અને તેઓ નાના નાના બાળકોની સાથે રહે અને એમના જીવનમાંથી ક્યાંક ક્યાંક કોઈ કોઈક એવી ઘટનાઓ બનતી હોય કે જે કવિતા તરીકે કદાચ એમને મળે, તો એમાંથી પણ એમના કવિતા સ્ફૂર્તિ હોય છે અને કવિતા તરફથી તે બાળકોને શું આપે છે તેની આપણે ઘણી બધી વાતચીત કરવાના છીએ। આજનો આપણો વિષય છે કે શું ગુરુ વગર ગઝલ શીખાય ખરું કે નહીં। આ વિષય ઉપર આજે આપણી સાથે વાત કરશે ખૂબ જાણીતા કવિ અને સાથે પ્રિન્સિપાલ સૌનકભાઈ જોશી। હું તેમનું સ્વાગત કરું છું। સૌનકભાઈ, મજામાં? નમસ્કાર। તો આપણે આજે વાત કરવાની છે કે ગુરુ વગર ગઝલ શીખાય કે નહીં, કારણ કે હવે ગૂગલ નામના પણ ગુરુ માર્કેટમાં હાજર છે, એ પણ એક ગુરુ કદાચ ગણી શકાય, અથવા તો ઇન્સ્ટ્રક્ટર તમે એને કહી શકો કે જે તમને સૂચનાઓ આપે, પણ ગુરુ આખી જુદી એક બાબત થઈ જાય છે। મારે એ તરફ આપણે આગળ વધીએ પહેલા મારે તમને તમારા વિશે થોડું પૂછવું છે કે આ સૌનક જોશી, કવિ સૌનક જોશી સુધી કેવી રીતે પહોંચ્યા, એ અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની સફર શું હતી, ક્યારે શરૂ થઈ? જી, એટલે મારો એક શેર છે કે મેં દર્પણમાં જ્યારે ગઝલકાર જોયો હું મારાથી ત્યારે અચંબિત થયો છું। અને ખરેખર એવું છે કે મને એવી ખબર નથી કે હું કવિતા લખવા તરફ અથવા તો ગઝલકાર તરફ અથવા તો કવિ તરફ એ મારું વ્યક્તિત્વ ક્યારે આગળ વધ્યું। બાળપણથી સાહિત્યનો શોખ કે ગઝલો વાંચવાનો, કાવ્યો વાંચવાનો શોખ હતો, પણ એને એટલું સિરિયસલી વાંચતો પણ નહીં કે કદાચ એવું મને યાદ પણ નથી કે નાનપણમાં કોઈ મને એક કવિતા બહુ યાદ રહી ગઈ હોય અને હું એને વાગોળિયા કરતો હોઉં, એવું મને યાદ નથી। પણ સમય જતા ધીમે ધીમે લખાતું ગયું, અને એમાં તમે હમણાં મને પૂછવાના છો, એ મારે વાત કરવી છે કે સુરતના જાણીતા ગઝલકાર છે કવિ ગૌરાંગ ઠાકર, એ એમની સાથે સંબંધ સારો એટલે એમની ગઝલો કાયમ સાંભળવા મળે અને ગઝલ મને ખૂબ આકર્ષે, એટલે કદાચ રમતમાં જ પહેલી ગઝલ લખી હશે અથવા તો પહેલી કવિતા લખી હશે, અને ધીમે ધીમે લખાતું ગયું, એટલે એક પર્ટિક્યુલર પોઈન્ટ કે એક પર્ટિક્યુલર ઉંમર ગઝલકાર તરફ જવાની મને યાદ નથી, પણ ધીમે ધીમે લખાતું ગયું અને પછી એમ ખબર પડી કે ના, ખરેખર આ તો ગઝલ બને છે મારાથી અને સારી બને છે, એટલે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો। બાકી ઘણો સમય એવો હતો કે લખી અને કદાચ પોતાની અંગત ડાયરીમાં રાખી હોય, અથવા ઘણી ગઝલો એવી પણ હોય, ઘણી કવિતા એવી હોય કે જે લખી પણ ન હોય, એટલે એક
સમય આવ્યો જ્યારે મને ખબર પડી કે ત્યાં ખરેખર મારાથી ગઝલ લખાય છે અને લોકો સુધી પહોંચાડી શકાય એવી લખાય છે, લોકોને ઉપયોગી થાય, લોકોને ગમે એવી લખાય છે, પછી એને વેચવાનું શરૂ કર્યું. તો કદાચ એવું આપણે કહી શકીએ કોઈ પણ એક સર્જક માટે કે તેની અંદર જે પણ કલા કે જે પણ સર્જન આવતું હોય છે એ અલકનંદા અને ભગીરથી જેવું હોય, બંને છૂટા છૂટા ચાલતા હોય, પણ કોઈક એક જગ્યાએ બંને ભેગી થાય અને પછી ગંગા તરીકે બહાર આવે, એ એનું સર્જન હોય, એ કવિતા તરીકે હોય, એ વાર્તા તરીકે હોય કે કોઈ બીજી વસ્તુ હોય, પણ એ સર્જન કદાચ આ રીતે બનતું હોય છે. સર્જકને પણ એ અંદાજ નથી રહેતો કે આ આવ્યું ક્યાંથી અને કઈ રીતે મારાથી આવી રીતે બહાર નીકળી ગયું. સનોભાઈ, મેં જે પહેલો પ્રશ્ન પૂછ્યો એના સંદર્ભમાં આ જરા આડ વાત છે આપણા વિષયથી, પણ મારે પૂછવું છે એટલા માટે, કારણ કે તમે અત્યારે એક પ્રિન્સિપાલ તરીકે એક શાળામાં છો, તમારું વિદ્યાર્થી જીવન કેવું રહ્યું છે? કારણ કે ખાસ તો આ પ્રિન્સિપલ્સ મને પોતાને પણ એવા સવાલ રહ્યા છે કે જેટલા પણ પ્રિન્સિપલ ને મેં જોયા છે મારા જીવનમાં આવ્યા છે, એ લોકો ખરેખર એટલા તોફાની હતા કે નહીં? કારણ કે એમની અંદર પણ કશુંક તો એવું હશે કે જેના લીધે આટલા કડક થયા હોય અને પછી આ રીતે આગળ વધ્યા હોય. તમારા તોફાન વિશે મારે જાણવું છે. જી રાજભાઈ કહે છે એમ કે કવિએ થોડો તોફાની થોડો બચ્ચલન હોવું જોઈએ અને તો જ એ કવિતા તરફ કે કવિતા સુધી પહોંચી શકે. એટલે બાળપણ મારું તોફાનમાં ને ધમાલમાં તો રહ્યું જ. પછી મારું બેઝિક જે વધારે પડતું સ્કૂલિંગ કહું અથવા તો કોલેજ કહું એ બધું સંસ્કૃત પાઠશાળાની અંદર થયું. નડિયાદની અંદર જે ડાયરી છે જેમને સરકારશ્રી આપ્યો છે 96 તેમની ઉંમર છે, તેમની પાઠશાળામાં હું ભણ્યો. એટલે શાસ્ત્રીજીના ગુરુજીના સંપર્કમાં આવ્યા પછી એ જે એમને મારી તોફાની વૃત્તિ હતી ને જે એનર્જી હતી એ એનર્જીને અલગ દિશામાં વાપરવાનું કે અલગ દિશામાં એનો ઉપયોગ કરવાનું એમણે શરૂ કર્યું અને તેથી શાસ્ત્ર પણ સારી રીતે ભણી શક્યો અને સાહિત્ય પણ સારી રીતે કરી શક્યો. ગુરુની આ એક મજાની વાત છે, તે એક બાળકની અંદર જે પણ પ્રતિભા છે એ જે તે સમયે તો લગભગ તોફાન તરીકે હોય, મસ્તી તરીકે હોય, પણ એને પૂરેપૂરી રીતે ચેનલાઇઝ કરીને કોઈ એક દિશા તરફ લઈ જાય એ ગુરુ હોય છે. હવે હું આપણા વિષય ઉપર આવું. મારો જે પહેલો પ્રશ્ન છે કે જે વિષય છે એ જ મારો હું પ્રશ્ન તરીકે અત્યારે રજૂ કરું છું કે શું ગુરુ વગર ગઝલ લખતા શીખાય ખરું? કદાચ ગઝલ છે ને એ ફોર્મલી ભણાવવાની કે ફોર્મલી પઠન પાઠનની પ્રક્રિયા નથી, પણ એમાં ગુરુની આવશ્યકતા ખૂબ છે, ગુરુ હોવા તો જોઈએ જ. એટલે એવું થાય કે જયારે ગઝલકાર ગઝલ લખતો હોય, ઇનિશિયલી જયારે લખતો હોય ત્યારે અંતરસ્ફૂર્ણાથી લખતો હોય અને ગુરુ ખાલી એને સહારો આપવાનું કામ કરે અથવા તો લાલ બત્તીનું કામ કરે કે તું આ લખું છું એ ગઝલ નથી, તું આ લખું છું એ કવિતાનો વિષય નથી, તું આ લખું છું એ છંદ નથી, આવી રીતે એક રોકવાનું કામ કરે અને સાચી દિશામાં વારવાનું કામ કરે. ગઝલ ગુરુ કદાચ એ મહત્વનો જે એમનો કિરદાર છે અથવા તો મહત્વનો જે રોલ છે એ એક ગઝલના સાધકના જીવનમાં હોય છે ગુરુનો. પરંતુ ગુરુને ઇગ્નોર કરીને અથવા ગુરુને નકારીને કદાચ ગઝલ કે કોઈ પણ સાહિત્ય સ્વરૂપ છે એ લખવું ખૂબ કઠિન છે. કારણ કે ગઝલ શાસ્ત્ર છે, એ વિષય એની અંદર ભલે મુક્ત હોય પરંતુ એની અંદર છંદનું વિધાન છે અને જે એનું બંધારણ છે એ સાચવવું ખૂબ જરૂરી છે. અને જ્યારે સાધક એ ગઝલ લખતો હોય ત્યારે એના મગજમાં એ બધું ન પણ હોય એટલે ગુરુ એને અમુક વર્ષો સુધી અમુક સમય સુધી જો સાથ આપે અને દિશા નિર્દેશ કરે ગઝલ સાધના ખૂબ સારી રીતે થઈ શકે. એટલે હું તો દ્રઢપણે માનું છું કે ગઝલ લખવા માટે અથવા તો કોઈ પણ સાહિત્ય સ્વરૂપની સાધના કરવા માટે ગુરુ ખૂબ આવશ્યક છે. તો સનોભાઈ, મારે હવે એનો પ્રશ્ન છે આ કે આ ગઝલ અન્ય સાહિત્ય સ્વરૂપો, હું કવિતાના સાહિત્ય સ્વરૂપની વાત કરું છું, એમાં ગદ્યને નથી ગણતો અત્યારે કારણ કે આપણો વિષય ગઝલ છે, તો ગીત છે, એની સાથે તમે હાઇકુ લઈ લો કે સોનેટ લઈ લો, એ બધાના બંધારણોની સામે અથવા તો સાથે, સામે શબ્દ કરતા સાથે શબ્દ વધારે સારો છે, કે આ બધા અલગ અલગ પ્રકારોની સાથે ગઝલ બાકીના પ્રકારથી કેવી રીતે જુદી પડે છે, એનું બંધારણ કેવી રીતે? જી જી, ગઝલની વાત કરીએ ને તો અત્યારે કદાચ વર્તમાન સમયની અંદર અથવા તો પહેલાથી ખૂબ લખાતું જો સાહિત્ય સ્વરૂપ હોય, પદ્ય સ્વરૂપ હોય તો એ ગઝલ છે. એનું કારણ એવું છે કે એનું જે બંધારણ છે એ એટલી બધી સર્જકને સ્વતંત્રતા આપે છે. ગઝલના સ્વરૂપમાં પ્રત્યેક શેર એ
અલગ વિષયનો હોઈ શકે અને અલગ મૂળનો હોઈ શકે. ગઝલની અંદર પાંચ છ સાત શેરની જો તમે ગઝલ લખો તો એની અંદર સાથે સાત શેરને તમે અલગ વિષય આપી શકો, અલગ મૂળ આપી શકો, અલગ સ્વરૂપ આપી શકો. એવી છૂટછાટ સાથે પણ સ્ટ્રિક્ટ એના રૂલ્સ, એના છંદ, એનું બંધારણ છે. એટલે ગઝલ એ ગીત કરતા એ રીતે અલગ પડે છે, અથવા તો કોઈ પણ અન્ય પદ્ય સાહિત્ય કરતા એ રીતે અલગ પડે છે કે એની અંદર પ્રત્યેક શેર એ અલગ અલગ કવિતા છે. ગીત એ આખું ગીત કોઈ એક મુસલસલ કોઈ વિષય પર હોઈ શકે, પરંતુ ગઝલની અંદર પ્રથમ શેર એની અંદર વિષય કદાચ પૂર્ણ થઈ જાય અને ફરી એ વિષય આખી ગઝલની અંદર રિપીટ ન થાય, બીજા શેરની અંદર બીજો વિષય, ત્રીજા શેરની અંદર બીજો વિષય, એમ કદાચ વિષયો બદલાય અથવા તો મૂળ બદલાય. ઘણીવાર તો એવી ગઝલો જોવા મળે કે એક જ કવિની ગઝલ હોય, પ્રથમ શેરની અંદર એમણે કીધું હોય કે છેલ્લા શેરની અંદર એ જ વાતને ડિનાય પણ કરી શકે, એટલું સરસ ગઝલનું સ્વરૂપ છે કે સર્જકને એટલી બધી સ્વતંત્રતા આપે છે, એટલું બધું ખુલ્લું મેદાન આપે છે કે ગઝલ લખનાર, ગઝલનો જે સાધક હોય, ગઝલનો જે ઉપાસક હોય તેને મુક્ત મેદાન મળે છે. અને જો ગઝલ રૂપી સ્વરૂપની અંદર સર્જક સાધના કરે તો એ ખૂબ પોતાની જાતની અંદર જે કઈ પણ વિચાર આવે, ઘણીવાર એવું બને કે બીજા સ્વરૂપની અંદર તમે ઢાળવા જાઓ તો એ ના થાય, પરંતુ જો મહેનત કરવામાં આવે, કદાચ એક બે દિવસ નહીં, અઠવાડિયું નહીં, ઘણા દિવસે પણ જે વિચાર આવ્યો છે એનો શેર બને બને અને બને જ, એ સ્વતંત્રતા ગઝલમાં છે. એટલે ગઝલ એ રીતે અલગ પડે છે. આ વાત મને તમારી જે આ છેલ્લી વાત છે ને મને બહુ આમ હુક કરી ગઈ કે જો તમે બે ત્રણ દિવસની પણ ભલે મહેનત કરો પણ એનો શેર બને બને ને બને જ. પણ એના પછી એ હુક પરથી મને બીજો એક પ્રશ્ન એ સૂચ્યો કે અમુક લોકો એ બહુ અમુક આપણે વાત કરીએ ત્યારે નવોદિત વધારે જ્યારે હોય ત્યારે માત્ર બે શેર કે બે કે ત્રણ શેર લખીને એવું કહી દે કે આ મારી ગઝલ છે. એવું કંઈ હોય છે કે ગઝલમાં ઓછામાં ઓછા આટલા શેર હોય તો જ એને ગઝલ કહેવાય કે વધારેમાં વધારે આટલા હોવા જોઈએ, અમુક પ્રકારની ની પેલી લેન્થની એની એક પંક્તિ હોવી જોઈએ, આવા કોઈ નિયમો ખરા? જી, એટલે તમે લેન્થની વાત કરી ને એ અલગ અલગ ઘણા બધા છંદો છે જેની ઉપર ઘણી વાત કરી શકાય. એટલે લેન્થ તો ફિક્સ ગઝલની હોય કે જે છંદ છે એ છંદમાં જ લખાય, પરંતુ શેરમાં એવી છે એવી છૂટછાટ છે કે એની અંદર એવું નથી કે પાંચ શેર હોય તો જ ગઝલ, કે છ શેર હોય તો જ ગઝલ, કે સાત શેર હોય તો જ ગઝલ. પરંતુ સામાન્ય રીતે અત્યારે જે એક્સેપ્ટેડ ગઝલો છે એ પાંચ શેર તો ઓછામાં ઓછા કોઈ પણ કવિ લખતા જ હોય છે, ત્યારે એ ગઝલ થઈ એમ કહેવાય, અથવા તો પછી એ છૂટા શેર તરીકે બોલતા હોય છે. પરંતુ કમસે કમ પાંચ શેર હોય તો એ ગઝલ સ્વરૂપે લોકો સુધી એસ્ટાબ્લિશ થાય છે. એટલે લેખિત નિયમ ન કહી શકાય, પરંતુ પાંચ શેરની ગઝલ કમસે કમ હોય, પછી આગળ વધારે છ સાત શેર લખી શકાય, આઠ શેર લખી શકાય, દસ શેર લખી શકાય, એ કવિની મનની વાત છે, એની સ્વતંત્રતા છે, જેટલું પણ લખી શકે, પરંતુ કમસે કમ પાંચ શેર લખવા એવું બંધારણીય નિયમ નથી, પરંતુ લોકોએ એક્સેપ્ટ કરેલો નિયમ જરૂર. બરાબર. તો જેટલા લોકો અત્યારે કદાચ ગઝલ લખવા માંગે છે અથવા તેમને અંદરથી એવું થઈ રહ્યું છે કે મારે લખવી જોઈએ, એ લોકો એટલીસ્ટ શરૂઆત કરી શકે. લોકો પાંચ શેર ગણે છે પણ એવો લખાય ક્યાંય નથી, એટલા માટે તમે તમારી રીતે તો શરૂ કરી શકો છો. સનોભાઈ, હવે પછીનો પ્રશ્ન છે કે આ ગૂગલ છે કે વિકિપીડિયા છે કે ઓનલાઈન કોઈ પણ પ્લેટફોર્મ, અલગ અલગ ઘણી બધી વેબસાઇટ અવેલેબલ છે કે જેમાં ઘણો બધો સારો કન્ટેન્ટ છે, નોલેજ ત્યાં ઘણું અવેલેબલ છે, ત્યાં છંદ વિશે પણ શીખવાડવામાં આવે, અલગ અલગ પ્રકારના કાવ્યના પ્રકારો વિશે પણ શીખવાડવામાં આવે, એની સામે હું ત્રણ અત્યારે એક વાત એ રીતે કરું છું. એક તો આ ઓનલાઈન કન્ટેન્ટ અથવા ઓનલાઈન એજ્યુકેશન છે એ, બીજું જે પુસ્તકમાં રહેલું જે જ્ઞાન છે એ, અને તમને અનુભવથી ગુરુ જે શીખવાડે છે એ. આ ત્રણ અલગ અલગ રીતે તમે કોઈ પણ એક જગ્યાએથી કોઈ પણ પ્રકારની કલાને કે કોઈ પણ વસ્તુ જે તમારે શીખવી હોય તમે શીખી શકો છો, જે અત્યારે મારા ધ્યાનમાં છે. શું આ પેલો ગૂગલ વિકિપીડિયા વાળો ઓપ્શન પ્રાયોરિટીમાં કે શરૂઆતના ફેઝમાં કોઈ પણ એક વ્યક્તિએ રાખવો જોઈએ, કે ગુરુ કે પુસ્તક આ ત્રણ માંથી કયું પ્રાયોરિટીમાં હોવું જોઈએ? જી, પુસ્તક છે ને એને શીખવા માટે નહીં, પરંતુ પુસ્તક જ્યાં સુધી ન વાંચે, જ્યાં સુધી બહુ જ બધી ગઝલો ન વાંચી હોય, બહુ પઠિત જ્યાં સુધી ન હોય ને ત્યાં સુધી એ સર્જક, સારો સર્જક કદાચ ન થઈ શકે, એટલા માટે એને વાંચવું તો ખૂબ જોઈએ. અને ગુરુજી મેં એમ કીધું એમ કે ગુરુ એ દિશા નિર્દેશ કરે કે સાચું, સાચી દિશા તરફ તમે જઈ રહ્યા છો કે નહીં, સાચું તમે સાહિત્યની ઉપાસના કરી રહ્યા છો કે નહીં. તમે જે વાત કરી કે વિકિપીડિયા અથવા તો ગૂગલ એ
ગઝલ લેખનમાં અથવા તો કાવ્ય લેખનમાં એ કદાચ મારા ખ્યાલથી એટલું બધું સહાયક નહીં થઈ શકે, એ ખૂબ મોટું માધ્યમ છે અને અત્યારે બહુ ઉપયોગી માધ્યમ છે, પરંતુ ગઝલ માટે, હા, તમારી ગઝલ લોકો સુધી પહોંચાડે અથવા તો લોકોની ગઝલ તમારા સુધી પહોંચાડે એ કમ્યુનિકેશનનું માધ્યમ જરૂર છે, પરંતુ એજ્યુકેશનનું માધ્યમ અને એ પણ સાહિત્ય સ્વરૂપના એજ્યુકેશનનું માધ્યમ એને ન ગણી શકાય. ઓકે ઓકે, તો પુસ્તક અને સાથે ગુરુ આ બંને જો હોય તો તમે થોડુંક વધારે સાચા માર્ગ ઉપર છો એવું કહી શકાય. જી, હવે પછીનો જે મારો પ્રશ્ન છે આ કે તમારા ગઝલ માટેના માનસ ગુરુ કોણ છે, તેમની શીખવવાની રીત શું હતી? જી, ગઝલ જ્યારે મેં લખવાનું શરૂ કર્યું ને ત્યારે મેં કીધું એમ કે પહેલા હું મારી જોડે રાખતો, હું કોઈને બતાવતો નહીં કે હું લખું છું, અથવા તો એવું ફોર્મલી લખતો પણ નહીં, ક્યારેક કંઈક શેર લખાયો હોય તો લખીને મૂકી રાખતો. પણ ધીરે ધીરે મેં કીધું એમ કે ગૌરાંગ ઠાકર સુરતના બહુ અત્યારે તો આદરપાત્ર કવિ છે અને છંદ શાસ્ત્રમાં અથવા તો ગઝલના વૈવિધ્યમાં એમના જેવું કદાચ લખનારા ઘણા ઓછા અત્યારે કવિઓ છે, તો એમની સાથે ખૂબ અંગત સંબંધ રહ્યો છે, એટલે જયારે પણ લખાય ત્યારે એમને સંભળાવું. પેલા ઇનિશિયલી જયારે લખતો ત્યારે અનુમોદના કરે કે ચાલો સરસ લખાયું છે, સરસ લખાયું છે. પછી એક દિવસ એમણે મને કીધું કે ના, તું ખરેખર સારું લખું છું, તારે સિરિયસલી આ લખવા માટે પ્રયત્ન કરવો જોઈએ અને બંધારણમાં લખાય, સારી રીતે લખાય એવો અંદરથી પ્રયત્ન કરીશ તો સારું લખાશે. એમ જયારે એમણે જાણે પેલો સિક્કો માર્યો હોય કે મને ગઝલકાર તરીકે કે અત્યારે લખવું જોઈએ, ત્યારે પછી ફોર્મલી જયારે કંઈ પણ હું શેર લખું અથવા તો કોઈ પણ ગઝલ લખાય એ ગમે ત્યારે લખાઈ હોય એ મારે અત્યારે જાહેરમાં એમને આભાર માનવો જોઈએ. સામાન્ય રીતે એવું હોય કે ગઝલ એ દિવસે જ લખાય એવું નહીં, રાત્રે 12 વાગે પણ પૂરી થઈ હોય કે 1 વાગે પણ પૂરી થઈ હોય તો મેસેજથી અથવા તો વોટ્સએપના માધ્યમથી એમના સુધી પહોંચતી કરું, અને 100માંથી 99 વાર તો એવું બન્યું હોય કે એ જાગતા જ હોય, જોઈ જ હોય અને રિપ્લાય આપ્યો જ હોય કે બરાબર જઈ રહ્યો છું કે નથી બરાબર જઈ રહ્યો, કે આ વિષય લેવા જેવો છે નથી લેવા જેવો, છંદા લેવા જેવો છે કે નથી લેવા જેવો, એવું એમણે મને 100માંથી 99 વાર તો અડધી રાતે જ જવાબ આપ્યા છે. તો એ કવિ ગૌરાંગ ઠાકર મારા ગુરુ છે, ગઝલ ગુરુ છે, અને હું એમને કાયમ મોકલતો રહું અને એ રીતે જ કદાચ ફોન પર કે રૂબરૂ મળીને આજ સુધી જયારે રૂબરૂ મળીએ ત્યારે ગઝલની ચર્ચા કરતા પણ નથી અને થઈ પણ નથી, અથવા તો ફોન પર એ ફોર્મલી એવી ગઝલની ચર્ચા ન થાય, ક્યારેક એવું બને કે બહુ ઉત્સાહમાં આવી ગયા હોઈએ અને એમ થાય કે બહુ જ સરસ શેર બન્યું છે તો લાવો એમને સંભળાવીએ અને સંભળાવી દઈએ, અધરવાઇઝ તો ગઝલ મોકલી હોય વોટ્સએપ ના માધ્યમથી અથવા તો મેસેજ ના માધ્યમથી મોકલી હોય અને એ જોઈ અને કે ભાઈ અમુક છે સારા છે અમુક નથી સારા, હજુ વધારે મહેનત કરો, અથવા તો એવું પણ બને ત્યારે વાહ ખૂબ સરસ, બહુ જ સરસ થઈ ગયું છે, એકદમ કમ્પ્લીટ ગઝલ છે, તો એવી રીતે મેસેજના માધ્યમથી કમ્યુનિકેશનથી કાયમ હું મારા ગુરુના સંપર્કમાં રહ્યો છું. તો મારે પ્રશ્ન આ છે હવે કે તમે જ્યારે પોતાની પહેલી ગઝલ લખી અને ગૌરાંગભાઈ સુધી નહીં પણ કોઈ પણ એક વ્યક્તિને જ્યારે એ પહેલી ગઝલ તમને એમ થયું કે આ કોઈ કવિતા છે, ચલો ગઝલનું પણ આપણે તેને નામ ન આપીએ, અને કોઈ કવિતા છે અને મેં તમે કોઈ સંભળાવી હોય ત્યારે એ પહેલી કવિતા જે તમે કોઈને સંભળાવી હતી એનો પ્રતિભાવ તમારા માટે શું હતો? જી, પહેલી ગઝલ કદાચ મને યાદ છે ત્યાં સુધી મારો મિત્ર છે સંદીપ, મેં એને સંભળાવી હશે, એ પણ ખૂબ સારું લખે, એટલે એક ગઝલકાર તરીકે તો એને ના જોયું પણ આટલું સરસ તું વિચારી શકે છે એ સારું છે એમ, એક એને પણ મનમાં એવી આશા હતી કે ચલો આ સારું લખી શકશે, અને એને પછી મને ખૂબ પ્રેરણા પણ આપી કે આ લખી શકાય, સારી રીતે લખી શકાય, અને એકલો સંદીપ જ નહીં, હું બીજા 2-4 જણનું નામ લઉં તો મારા એક અંગત મિત્ર છે, વડીલ મિત્ર છે દીપક ઢગટ, એમને સંભળાવતો પહેલા ત્યારે તો આટલું સરસ લખાતું પણ નહીં, અને તમે કીધું એમ કે એને ગઝલનું પણ નામ ન આપી શકાય, તેમ છતાંય એ વાંચીને અથવા તો સાંભળીને એમ કે બહુ સરસ લખે છે, તું આમાં મહેનત કર તો આગળ ખરેખર વધીશ. હાર્દિકભાઈ છે મારા મિત્ર, એમને પણ સંભળાવતો, એવા 2-4 જે અંગત મિત્રો છે જેમને ગમે તે સંભળાવી શકાય, અને એવા કે કદાચ આપણને એમ શોભ ના થાય કે આ શું લખ્યું છે એવું એવું તો કમસે કમ નહીં જ કે, પરંતુ એમણે મને ખૂબ, આ ત્રણેય મિત્રોએ મને ખૂબ આગળ વધવા માટે પ્રોત્સાહન આપ્યું, અને ત્યાર પછી કીધું એમ કે ગૌરાંગભાઈએ એક દિવસ કીધું કે ના ખરેખર સારું લખી શકે છે, અને ત્યાર પછી લખાતું ગયું છે. કોઈ દિવસ કદાચ ગઝલ માટે એમણે મને ફોર્મલી એવું શિક્ષણ પણ આપ્યું નથી કે બેસીને શીખવાડ્યું હોય કાને છંદ કહેવાય, કે એ કદાચ આપોઆપ
ગઝલો વાંચીને અથવા તો સાંભળીને એ અંદર મળાતું ગયું અને હું કાયમ લખ્યા પછી જ એમની સાથે વાત થતી હોય. બાકી આ વિષય પર લખી શકાય અથવા તો આ છંદ પર લખી શકાય અથવા તો આ રીતે લખી શકાય એવું ક્યારેય ફોર્મલી એજ્યુકેશન કોઈ પાસે ગઝલનું મેળવ્યું નથી, પરંતુ લખ્યા પછી મોકલી હોય અને એના ઉપર કદાચ ચર્ચા થાય કે આ બરાબર છે કે આ નથી બરાબર, એવી રીતે ગઝલ સાધના થઈ છે. તો ઇનિશિયલી આ બે ત્રણ મિત્રો છે એમની સાથે કવિતાની અથવા તો જે કંઈ પણ લખ્યું હોય એની ચર્ચા થતી અને લકીલી એમના તરફથી પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે, એટલે જ કદાચ હું આ ક્ષેત્રમાં આગળ વધી શક્યો. તો પ્રતિભાવ પણ તમને ઘણા સાચા રસ્તા બતાવતું હોય છે. સનુભાઈ, તમે અત્યારે છંદ બંધારણની વાત કરી, ગઝલના છંદ અને બંધારણની. મને છે ને ગઝલ, મને ગઝલ વિશે કંઈ બહુ એટલું જ્ઞાન નથી, પણ જે પણ મને ખબર છે, અમુક શબ્દો ખબર છે કે એની ટેકનિકાલિટી જે હોય અથવા ટર્મ્સ જેની કહેવાતી હોય, મને એના વિશે તમને એક બે વસ્તુ ખાલી એ પૂછવી છે કે આ મતલા એના પછીનો જે શબ્દ છે ને મને બહુ ગમે છે, જે છે હુસ્ને મતલા. અને એક શબ્દ છે મત્તા, પછી કંઈક આવે છે, કંઈક કાફિયા આવે છે, આની ખાલી ટૂંકી માહિતી તમે આપી શકો? આ જી જી મતલબ એટલે ગઝલનો પહેલો શેર કે જેનાથી ગઝલ ખુલે અથવા તો જેનાથી ગઝલકાર ખુલે એ મતલબ છે. અને તમે કીધું એમ કે હુસ્ને મતલા, એટલે જે પહેલો શેર છે ને એના પછી બીજો શેર જે પણ મતલા જ હોય અને મતલા જેટલી જ ક્ષમતા ધરાવતો હોય, રદીફ કાફિયા પણ એ રીતે જ મતલાની જેમ જ, મતલબ બે મતલા જયારે હોય ત્યારે બીજા મતલાને હુસ્ને મતલા કહેવામાં આવે છે. અને મતલા એટલે એ કદાચ એક મતલા સાંભળી લે ને કોઈ મરમી તો એને ખબર પડી જાય કે ગઝલકારનું કુળ શું છે અથવા તો ગઝલનું કુળ શું છે, એટલે એ હુસ્ને મતલા ને એ મતલા છે. અને રદીફ કાફિયા તમે જેમ કીધું એમ કે એ ગઝલનું બંધારણ એનો એનો નીતિ નિયમો છે કે રદીફ નિભાવવા પડે, કાફિયા નિભાવવા પડે. કાફિયા જે છે એ રદીફની પહેલા આવતો શબ્દ છે જે જેના અંતિમ વર્ણને જાળવી અને કાફિયા બદલાતા હોય છે અને એમાં ગઝલકારને ખૂબ મજા પણ આવતી હોય છે કાફિયા નિભાવવાની અથવા તો રદીફ નિભાવવાની. ઘણીવાર એવું બને કે ગઝલકાર કોઈ એક રદીફ લઈ લે, એ રદીફ મતલાની અંદર પહેલા શેરની અંદર બીજા શેરની અંદર તો ખૂબ સરસ નિભાવાયો હોય, પણ પછી એના માટે ચેલેન્જ હોય કે બાકીના શેરની અંદર એ રદીફને એટલો ન્યાય મળવો જોઈએ, યોગ્ય કાફિયા પ્રયોજાવા જોઈએ, ત્યારે ગઝલ બને અને ત્યારે ગઝલની સાધના થાય. ગઝલ લખવી એ પણ એક કદાચ લખ્યા પછી વાવા થાય એનાથી જેટલો આનંદ મળે છે ને એટલો લખવાની પ્રક્રિયામાં પણ આનંદ મળે છે. રદીફ નિભાવવાનો જે ચેલેન્જ છે અથવા તો નવા નવા કાફિયા લાવવાનો, સારા કાફિયા લાવવાનો, યોગ્ય કાફિયા લાવવાનો જે ચેલેન્જ છે, એ ચેલેન્જ પણ ગઝલકારને ખૂબ એક્સાઇટિંગ લાગે છે, ખૂબ એક્સાઇટમેન્ટ આપે છે અને એની પણ એક અલગ મજા છે. તો સોનકભાઈ, મેં શરૂઆતથી આ વાતને મેં જરાક અંદર દબાવી રાખી હતી, આટલી સરસ વાત તમે કરી છે મતલા, હુસ્ને મતલા, મક્તા, રદીફ કાફિયા વિશેની. મારે હવે તમારી એકાદ ગઝલ સાંભળવી છે જે તમને ગમતી હોય અથવા તમે જે રજૂ કરવા માંગતા હો, કોઈ પણ ગઝલ, એક બે ગઝલ જે તમને યોગ્ય લાગે. જી મિત્રો, આ કાર્યક્રમનું નામ છે સ્પર્શ, અનુભૂતિથી અભિવ્યક્તિ સુધી. કોઈ પણ સર્જકને કોઈ એક દ્રશ્ય જોઈને, કોઈ એક ઘટના જીવીને પોતાની અંદર કંઈક અનુભૂતિ થાય, કોઈક ફિલિંગ તે પોતાની અંદર જીવે અને આ ફિલિંગ એ પોતે કેવી લાગી, એ શું કહેવા માંગે છે, બધી વાતને કોઈ પણ એક સર્જક કોઈક રીતે તેને વ્યક્ત કરે, એક્સપ્રેસ કરે, તેને કહેવાય અભિવ્યક્તિ. અને આ અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની સફર આપણે દર રવિવારના કાર્યક્રમમાં કરીએ છીએ. આજે આપણી સાથે ખૂબ જાણીતા કવિ અને સાથે પ્રિન્સિપાલ શૌનકભાઈ જોશી છે. હવે આપણે શૌનકભાઈની કવિતાઓ, ગઝલો સાંભળીએ. જી તાજી ગઝલ રજૂ કરું છું જે કદાચ કોઈ સુધી પહોંચી નથી, આપના માધ્યમથી પહોંચશે. મતલબ છે, નરી નિરાત ને સુખથી ભરેલી છે અહીં કિસ્મત, નરી નિરાત ને સુખથી ભરેલી છે અહીં કિસ્મત, અગર રાખી શકો ખાલી તમારા કામથી નિસ્બત, નરી નિરાત ને સુખથી ભરેલી છે અહીં કિસ્મત, અગર રાખી શકો ખાલી તમારા કામથી નિસ્બત. શેર છે, મને અંતરથી કીધું તું સુખી થાજે અને હું છું, મને અંતરથી કીધું તું સુખી થાજે અને હું છું, પિતા છો વારસામાં કઈ નથી મૂકી ગયા મિલકત, મને અંતરથી કીધું તું સુખી થાજે અને હું છું, પિતા છો વારસામાં કઈ નથી મૂકી ગયા મિલકત. શેર છે,
એ આખા આબને પોતાની માલિકીનું માને છે, એ આખા આબને પોતાની માલિકીનું માને છે, કોઈ પંખીના માળા પર, કોઈ પંખીના માળા પર નથી હોતી કદી પણ છત, એ આખા આબને પોતાની માલિકી માને છે, કોઈ પંખીના માળા પર નથી હોતી કદી પણ છત, ને પર્વત પરથી કૂદે છે સમંદર પામવા માટે, એ પર્વત પરથી કૂદે છે સમંદર પામવા માટે, ઝરણને જોઈને લાગે પ્રણયમાં હોય છે હિંમત, એ પર્વત પરથી કૂદે છે સમંદર પામવા માટે, ઝરણને જોઈને લાગે પ્રણયમાં હોય છે હિંમત. શેર છે આ, તે કેવી સહજતાથી મને છોડી તમે ચાલ્યા, આ તે કેવી સહજતાથી મને છોડી તમે ચાલ્યા, કે જાણે છોડવાની હોય તમને બહુ જૂની આદત, અતે કેવી સહજતાથી મને છોડી તમે ચાલ્યા, કે જાણે છોડવાની હોય તમને બહુ જૂની આદત. ને અંતિમ શેર છે, હમણાં જ ગૌરી વ્રત ગયું એટલે કદાચ આ શેર વધારે પહોંચશે, કે ભૂખી દીકરીને સાંજે દઈ દીધું માએ પછી ભોજન, ભૂખી દીકરીને સાંજે દઈ દીધું માએ પછી ભોજન, કીધું ગૌરી કદી કરતી હશે પોતે જ ગૌરી વ્રત, ભૂખી દીકરીને સાંજે દઈ દીધું માએ પછી ભોજન, કીધું ગૌરી કદી કરતી હશે સાંજે પોતે જ ગૌરી વ્રત. અને બીજી એક ગઝલ રજૂ કરું છું, સુખની કિંમત બે પૈસાની, દુઃખની કિંમત લાખો, સુખની કિંમત બે પૈસાની, દુઃખની કિંમત લાખો, ચૂકવી દેશે બધું વળતર થોડી ધીરજ રાખો, ચૂકવી દેશે બધું વળતર થોડી ધીરજ રાખો. માનો ચહેરો ઝાંખો લાગે લટકેલા ફોટામાં, માનો ચહેરો ઝાંખો લાગે લટકેલા ફોટામાં, મેં તો કાયમ ચશ્મા લૂછ્યા લૂછવાની તી આંખો, માનો ચહેરો ઝાંખો લાગે લટકેલા ફોટામાં, મેં તો કાયમ ચશ્મા લૂછ્યા લૂછવાની તી આંખો. ને શેર છે, મારે તો કડવા નીકળ્યા છે સાચું કઉ છું માનો, મારે તો કડવા નીકળ્યા સાચું કઉ છું માનો, ધીરજના ફળ મીઠા છે એ કહેતા પહેલા ચાખો, મારે તો કડવા નીકળ્યા છે સાચું કઉ છું માનો, ધીરજના ફળ મીઠા છે એ કહેતા પહેલા ચાખો, વાત કરી સીધી સાદી તો દુનિયાએ ના માની, વાત કરી સીધી સાદી તો દુનિયાએ ના માની, એમ કરો સાચી વાતોમાં મીઠું મરચું નાખો, વાત કરી સીધી સાદી તો દુનિયાએ ના માની, એમ કરો સાચી વાતોમાં મીઠું મરચું નાખો. ને અંતિમ શેર છે, કાયમ માટે છોડી અમને ઘરની બહાર ગયા છો, કાયમ માટે છોડી અમને ઘરની બહાર ગયા છો, જાતા જાતા કામ કરો ને દરવાજો તો વાંખો, કાયમ માટે છોડી અમને ઘરની બહાર ગયા છો, જાતા જાતા કામ કરો ને દરવાજો વાંખો, સુખની કિંમત બે પૈસાની, દુઃખની કિંમત લાખો. મિત્રો આ સર્જકની છે ને મજા આ હોય છે, એક શેરમાં તમને ખડખડાટ હસાવે, કટાક્ષ કરે, બીજા શેરમાં સાવ ચૂપ કરી દે, અને ત્રીજા શેરમાં તમારા ચહેરા ઉપર ફરી પાછું સ્મિત લઈ આવે. આ મજા છે સર્જકની. અને આ વિશે આ પ્રક્રિયા ઉપર વાત કરતા હોઈએ છીએ આપણે સ્પર્શમાં, જ્યાં આજે આપણી સાથે શૌનકભાઈ ગઝલ વિશે વાત કરી રહ્યા છીએ. શૌનકભાઈ, હવે પછીનો પ્રશ્ન મારો એ છે કે ગઝલમાં છંદ કેટલા જરૂરી છે? એક અછંદ કવિતાનો પણ પ્રકાર છે, શું એ પ્રકારે કોઈ ગઝલ લખી શકે? જી, અછંદ કવિતાઓ આજકાલ તો ખૂબ સારા સર્જકો લખે છે અને ખૂબ સારી લખે છે, પરંતુ અછંદ ત્યારે જ લખાય જયારે છંદની જાણકારી હોય. એ છંદ ને તમે ઇગ્નોર કરીને ત્યારે લખી શકો છંદને જાણતા હો, પછી છંદ વિશે માહિતી જ ન હોય, છંદ વિશે ખબર જ ન હોય, અને તમે અછાંદસ લખવા જાવ તો એને અછાંદસ ન કહેવાય. એટલે પહેલા નિયમને જાણવો અને પછી એ નિયમ
ને ઇગ્નોર કરીને લખી અને સર્જક એમ કહી શકે કે આ મેં અછાંદસ લખ્યું છે. ક્યારે અછાંદસ થતું હોય છે એટલે જો છંદની જાણકારી પછી કોઈ સર્જક અછાંદસ લખે તો એ ખૂબ સારું લખી શકે છે. અને ઘણા બધા એવા સર્જકો છે કે જે અછાંદસ ખૂબ સરસ લખે છે, પરંતુ એના માટે સૌ પ્રથમ તો છંદ જાણવા જરૂરી છે. ઓકે, અને હવે પછીનો પ્રશ્ન આ કે શું ગઝલ જ્યારે તમે લખતા હો ત્યારે એવું જરૂરી છે કે કોઈ એક બાબત ઉપર તમારું પ્રભુત્વ હોવું જોઈએ? હું ગઝલના વિચારની વાત નથી કરતો, પણ એના જે ટેકનિકલ ટર્મ્સ છે એ વિશે કહું છું કે કોઈ રદીફ ઉપર તમારી તાકાત હોય, તમારો પહેલો શેર બહુ મજબૂત જતો હોય અથવા છેલ્લો શેર બહુ મજબૂત જતો હોય, આવું કંઈ જરૂરી ખરું ગઝલમાં કે તમે તમારી રીતે લખો, વાતમાં દમ હોવી જોઈએ? જી, ગઝલ ગઝલ જે પ્રકાર છે એટલા માટે જ ખૂબ લોકપ્રિય છે અને એટલા માટે જ ખૂબ લોકોએ અપનાવેલો છે કે ખૂબ સ્વતંત્રતા આપે છે. પરંતુ કીધું એમ કે એના નિયમોમાં રહી અને તમે કોઈ પણ વાત સારી રીતે કરી શકો. ગઝલના શેરની અંદર કોઈ ચમત્કૃતિ આવે અથવા તો જે ગઝલકાર છે એ ખૂબ નવા કલ્પનો લઈને આવે અથવા તો ગઝલકાર છે એ કોઈ નવા વિચારો લઈને આવે ગઝલની અંદર, તો એ ગઝલ સમૃદ્ધ બનતી હોય છે. એટલે કોઈ એક જ વિષય અથવા તો કોઈ એક જ વસ્તુ ઉપર ફોકસ કરીને ગઝલ લખાય એવું જરૂરી નથી, પરંતુ ગઝલની ગરિમા જળવા અથવા તો ગઝલના સ્વરૂપને તમે માન આપી અને કંઈ પણ નવું કરી શકો, સારું કરી શકો. કારણ કે એટલા બધા ગઝલકારો આપણા ગુજરાતી સાહિત્યમાં પણ થયા અને એટલું બધું સારું લખીને ગયા કે હવે નવા સર્જકે કંઈક લખવું હોય તો કંઈક નવું લાવવું પડે અથવા તો કંઈક ચમત્કૃતિ થઈ શકે અથવા તો કંઈક લોકો સુધી નવી વાત પહોંચે એવું એવું કંઈક લાવવું પડે. એટલે વધારે ચેલેન્જ છે નવા ગઝલકાર માટે. તો જ્યારે લખવા બેસે ત્યારે વિષય વૈવિધ્ય જ નહીં, પરંતુ ગઝલના શેરની અંદર પ્રત્યેક શેરની અંદર એને એનો જીવ મેળવવો પડે ત્યારે જે કંઈક અલગ કરી શકે અને ત્યારે જે કંઈક સારું કરી શકે. એટલે કોઈ એક વિષયને લઈને લખવું કે એવું જરૂરી નથી, પરંતુ અલગ લખવું અથવા તો સારું લખવું અથવા તો જે ગઝલ ના શેરને શેર બનાવે એવું લખવું એ વધારે જરૂરી છે. ઓકે, અને હવે મારો છેલ્લો પ્રશ્ન છે આખા વિષયને લગતો જે છે. પહેલો પ્રશ્ન આપણે પૂછ્યો કે શું ગુરુ વગર ગઝલ લખતા શીખાય ખરું? એનાથી સાવ વિપરીત છે. ગુરુએ તમને ગઝલ લખતા શીખવાડી દીધી છે, પણ શું એક શિષ્ય તરીકે તમે એ જે શિક્ષણ છે એને બદલી શકો અથવા એનાથી વિપરીત જઈને તમે ગઝલ લખી શકો ખરા? વિપરીત છે એને તો કદાચ ના લખાય, કારણ કે ગુરુએ શીખવાડ્યું જે હોય કે જે ગઝલનો બંધારણનો નિયમ હોય, પરંતુ શિષ્ય તરીકે હા તમને એટલી છૂટ હોય કે કદાચ તમને એમ લાગે કે આ ખરેખર સારી વસ્તુ મારાથી લખાય છે, તો તમે એને ગુરુને કહી શકો કે આની ઉપર મારે ખરેખર કામ કરવું છે. એટલે બદલી શકાય કે એવું નહીં, અને કદાચ ગુરુને એવો આગ્રહ પણ ન હોય કે હું કહું એમ જ લખ અથવા તો હું કહું એ રીતે જ લખ. મારા હું તો એટલો લખી રહ્યો છું કે મારા ગઝલ શીખવાની પ્રક્રિયામાં મને ક્યારેય મારા ગુરુ એવું કીધું નથી કે ત્યારે આવું જ લખવું અથવા તો આ જ રીતે લખવું. લખ્યા પછી જ એમની પાસે ગયો હોઉં અને લખ્યા પછી જ એમણે કાં તો સ્વીકાર્યું હોય કાં તો એમ કીધું હોય કે આમાં આ દોષ છે અથવા તો આમાં આ કેમ નથી સારી એનું કારણ સાથે એમણે કીધું હોય કે આ રિજેક્ટ કરવાનું અથવા તો આ ન લખવાનું અથવા તો આને અલગ રીતે લખવાનું કારણ શું છે, અને એ સીધી તમારા હૃદય સુધી વાત પહોંચતી હોય એટલે તમારે એ સ્વીકારવી જ પડે. એટલે ક્યારેય મને તો એવી જરૂર પડી નથી કે અલગ કરવું અથવા તો એટલે ગુરુએ જે શીખવાડ્યું હોય એનાથી વિપરીત લખવું એવું એ ગઝલની અંદર આવતું પણ નથી કદાચ કે અલગ લખી અલગ કરીએ અથવા તો વિપરીત કરીએ. જે છંદનું બંધારણ છે એ સ્વીકારવું પડે, જે રદીફ કાફિયાનું બંધારણ છે એ સ્વીકારવું પડે, જે શેરનું બંધારણ છે એ સ્વીકારવું પડે. એટલે નિયમો તો તમારે એ સ્વીકારવા જ પડે, અને જે અંદરનું સાહિત્ય છે એટલે કે એનું વિષય વૈવિધ્ય છે એ તો ઓપન જ છે, એ તમે તમારી રીતે જ લખી શકો અને સારી રીતે જ લખી શકો છો. એટલે ક્યારે એવું કરવાનો અવસર કદાચ કોઈ ગઝલકારના જીવનમાં આવે નહીં મારા ખ્યાલ. તો મિત્રો, મહત્વની વાત આ છે, તમારા જીવનમાં જ્યારે તમે ધારો કે ગઝલ માટે આગળ વધી રહ્યા છો અથવા કોઈ પણ એક કામ માટે કોઈ એક ગુરુ તમારી સાથે હોવા જરૂરી છે, અને પર્ટિક્યુલરલી ગઝલની આપણે જો વાત કરીએ તો એમાં સ્વતંત્રતા ભરપૂર છે, પણ જ્યારે તમારે એક બંધારણ તરીકે આગળ જવું હોય અથવા એક ગઝલ લખવી હોય તો ચોક્કસ વાત ખરી કે તમારે એ લોકોને સમજાય એ બંધારણમાં ગઝલ લખવી પડે. વિપરીત જવા જેવું એમાં કશું છે નહીં, સ્વતંત્રતા ભરપૂર છે, તમે એ રીતે ગઝલ લખી શકો છો. સોનલભાઈ, આ વિષય ઉપર ને આપણે આ વાત ઉપર આજે વિરામ આપીએ છીએ. ફરી એકવાર આપણે મળીશું કોઈક નવા વિષયની સાથે, અને થેન્ક યુ સો મચ સ્પર્શમાં અમારી સાથે જોડાવા માટે.
થેન્ક યુ હર્ષભાઈ, થેન્ક યુ. અને દર્શક મિત્રો, આવતા રવિવારે ફરી એકવાર કોઈ એક નવા સર્જકની સાથે તેમની અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની વાતચીત આપણે કરીશું સ્પર્શમાં. હું રજા લઉં, આભાર. સમય અટકી જાય છે અને વહેણ થંભી જાય છે. દરિયા ઝૂલે છે અને પર્વત ઝૂકી જાય છે. જ્યારે કાગળ અને કલમનો સ્પર્શ થાય છે, સ્પર્શ અનુભૂતિથી અભિવ્યક્તિ સુધીની સફર. રવિવારે બપોરે 12 વાગે પુનઃ પ્રસારણ, રવિવારે સાંજે 8 વાગે.